અનસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. હું છું મિતા. આજે આપણે કોબીજના સ્વાદિષ્ટ પરોઠા બનાવીશું. નાના બાળકોને જો તમે કોબીજનું શાક અને રોટલી બનાવીને આપશો તો એ લોકોને બિલકુલ નહીં ભાવે, પણ એ જ કોબીજમાંથી જો તમે સ્વાદિષ્ટ પરોઠા બનાવીને આપશો તો એ લોકોને જમવાની ખૂબ જ મજા આવશે. તો પરોઠાનું સ્ટફિંગ બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝની એક કોબીજ લીધી છે અને સ્ટફિંગના સારા બાઇન્ડિંગ માટે આપણે તેમાં 2 થી 3 નંગ બટાકા પણ મિક્સ કરીશું. સરસ પરોઠા બનાવવા માટે કોબીજ અહીં તમારે એકદમ સોફ્ટ અને કૂણી હોય તેવી જ લેવાની છે અને પછી દૂધી છીણવાની છીણીથી આ રીતે એનું એકદમ બારીક છીણ બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીં એક મીડિયમ કોબીજમાંથી લગભગ 2 કપ જેટલું છીણ તૈયાર થયું છે અને બટાકાને પણ મેં બાફીને મેશ કરી લીધા છે. હવે સ્ટફિંગ તૈયાર કરતી વખતે સૌથી પહેલાં આપણે એકલી કોબીજને જ સાંતળીશું, પછી તેમાં બટાકા મિક્સ કરીશું. આ 1 ટેબલસ્પૂનનું માપ છે. ફક્ત 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. તેલ હલકું ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે લીલા મરચાં અને આદું સાંતળી લઈએ. અહીં મેં 2 નંગ લીલા મરચાં અને થોડું આદું છીણીને લીધું છે. તમારે જો આમાં લસણ મિક્સ કરવું હોય તો એ પણ મિક્સ કરી શકો છો અને ડુંગળી મિક્સ કરવી હોય તો પણ આ સ્ટેજ પર મિક્સ કરી દેવાની. આદું અને મરચાંને અડધી મિનિટ સાંતળી લીધા પછી હવે આપણે તેમાં 2 ટીસ્પૂન જેટલા તલ મિક્સ કરીએ. સ્ટફિંગમાં તલ મિક્સ કરવાથી પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે. અને જો તમારે જૈન પરોઠા બનાવવા હોય તો બટાકા સ્કીપ કરીને એકલી કોબીજમાંથી જ સ્ટફિંગ તૈયાર કરી લેવાનું. એ પરોઠા પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અહીં આપણા તલ પણ ખૂબ જ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં 2 પિંચ જેટલી હિંગ અને ½ ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, તમે આલુ પરોઠા અને દૂધીના થેપલા બનાવીને તો હંમેશા ખાતા જ હશો, પણ એકવાર આ રીતે કોબીજના પરોઠા બનાવીને પણ ટ્રાય કરજો. ટેસ્ટમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે. આદું અને મરચાં સરસ સાંતળી લીધા છે. હવે આપણે તેમાં કોબીજ મિક્સ કરીએ. હવે અહીં કોબીજમાં પાણી રહેલું હોય છે એટલે કોબીજમાંથી બધું જ પાણી બળી જાય અને એકદમ ડ્રાય થાય ત્યાં સુધી આપણે કોબીજને સાંતળી લેવાની છે. મીડિયમ ફ્લેમ પર 4 થી 5 મિનિટ માટે કોબીજને સાંતળી લેશો એટલે એમાંનું બધું જ પાણી બળી જશે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કોબીજમાંથી પૂરેપૂરું પાણી બળી જાય પછી જ આપણે તેમાં બાફેલા બટાકા મિક્સ કરવાના છે. તો અહીં આપણે કોબીજને 5 મિનિટ માટે સાંતળી લઈએ. બધું જ પાણી બળી જાય પછી આપણે તેમાં બાકીના મસાલા મિક્સ કરીશું. લગભગ 5 મિનિટ પછી હવે આપણે કોબીજમાં બાકીના મસાલા પણ મિક્સ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કર્યું છે અને હું અહીં 1.5 ટીસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કરું છું. સાથે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને ½ ટીસ્પૂન જેટલો ગરમ મસાલા મિક્સ કરીએ. ખટાશ માટે જો તમારે લીંબુ નીચોવું હોય તો સ્ટફિંગ તૈયાર થયા પછી છેલ્લે નીચોવી લેવાનું, પણ હું અહીંયા 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર મિક્સ કરું છું. અહીં તમારે આમચૂર પાવડર કે લીંબુ એ બેમાંથી એક જ વસ્તુ મિક્સ કરવાની છે. કોબીજ એકદમ ફીકી હોય છે એટલે મસાલા મિક્સ કરો તો મસાલા અહીં તમારે થોડાક ચડિયાતા મિક્સ કરવાના. અને એકવાર સ્ટફિંગ તૈયાર થઈ જાય પછી તમારે થોડું ટેસ્ટ પણ કરી લેવાનું. એટલે તમારા ટેસ્ટ મુજબ અહીં તમારે કોઈ પણ મસાલો થોડો વધારે મિક્સ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કોબીજમાંથી બધું જ પાણી બળી ગયું છે અને કોબીજ એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં બટાકા મિક્સ કરીએ. બટાકાનું અહીં કોઈ ચોક્કસ માપ નથી, ફક્ત મેં બાઇન્ડિંગ માટે જ મિક્સ કર્યા છે. તમે ફક્ત 1 બટાકું મિક્સ કરશો કે બિલકુલ બટાકા મિક્સ કર્યા વગર આ માવો બનાવશો તો પણ સ્ટફિંગ ખૂબ જ સરસ તૈયાર થશે. હવે અહીં કોબીજ અને બટાકાને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીં 1 મીડિયમ સાઇઝની કોબીજ અને 3 નંગ બટાકામાંથી તમે લગભગ 6 વ્યક્તિ માટેના પરોઠા તૈયાર કરી શકો છો. તો અહીં આપણું પરોઠા માટેનું સ્ટફિંગ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયું છે. ગેસને હવે આપણે બંધ કરી દઈએ. તો અહીં તમારે એકદમ ડ્રાય સ્ટફિંગ બનાવીને તૈયાર કરી લેવાનું છે. કોબીજમાંથી પાણીનો ભાગ બિલકુલ બળી જવો જોઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આપણું સ્ટફિંગ એકદમ ડ્રાય બન્યું છે અને એકદમ સોફ્ટ પણ બન્યું છે. છેલ્લે હવે આપણે તેમાં થોડી ફ્રેશ કોથમીર પણ મિક્સ કરીએ. આમાં તમે ફુદીનો મિક્સ કરશો તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે.
અત્યારે લોકડાઉન ચાલે છે એટલે મને ફુદીનો નથી મળ્યો, એટલે હું અહીંયા એકલી કોથમીર જ મિક્સ કરું છું. હવે આને આપણે થોડીક વાર માટે ઠંડુ પડવા દઈએ અને ત્યાં સુધીમાં આપણે પરોઠા માટેનો લોટ બાંધીને તૈયાર કરીએ. અહીં પરોઠા બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ રોટલી બનાવવા માટે વાપરીએ છીએ તે જ લેવાનો છે. મેં અહીંયા 3 કપ અરાઉન્ડ 500 ગ્રામ જેટલો લોટ લીધો છે. હવે લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીએ. હું અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કરું છું અને લોટમાં મોયણ તરીકે હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ મિક્સ કરું છું. હવે અહીં આલુ પરોઠા કે વેડમી બનાવતી વખતે રોટલીનો જે લોટ બાંધીને તૈયાર કરીએ છીએ બસ તેવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીં રોટલી માટેનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. બહુ ઢીલો પણ ના હોવો જોઈએ અને એકદમ કઠણ પણ ના હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં રોટલીનો જે રૂટીન લોટ બાંધીએ છીએ તેવો જ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આ લોટને ઢાંકીને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીએ, પછી આપણે તેમાંથી પરોઠા બનાવીશું. 15 મિનિટ પછી આપણો લોટ ખૂબ જ સરસ સેટ થઈ ગયો છે. ફક્ત 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીને પહેલાં આપણે તેને ચીકણો કરી લઈએ. આજે આપણે જે કોબીજના પરોઠા બનાવી રહ્યા છીએ એને થોડા અલગ રીતે વણીને તૈયાર કરવાના છે. કોબીજમાંથી બધું જ પાણી બાળી નાખશો તો પણ કોબીજનું સ્ટફિંગ બટાકાના સ્ટફિંગ કરતાં થોડું ઢીલું રહી જતું હોય છે. એટલે આલુ પરોઠાની જેમ તમે જો એને બનાવવા જશો તો બધું સ્ટફિંગ રોટલીની બહાર નીકળી જશે. આજે હું તમને 3 પદ્ધતિથી પરોઠા બનાવતા શીખવાડીશ. તમને જે રીત પસંદ આવે એ રીતે તમે પરોઠા બનાવી શકો છો. હવે અહીં પહેલાં ગુલ્લાને લોટથી ડસ્ટિંગ કર્યા પછી એક પાતળી મોટી રોટલી વણીને તૈયાર કરીએ. આ રીતે થોડી મોટી રોટલી બનાવી લેવાની છે અને રોટલીની એક જ સાઈડ આપણે કોબીજનું જે સ્ટફિંગ બનાવીને તૈયાર કરીને રાખ્યું છે તેને આ રીતે ફેલાવી લઈએ. અહીં આપણું સ્ટફિંગ એકદમ ડ્રાય અને એકદમ પરફેક્ટ બન્યું છે. ખૂબ જ સરસ રીતે રોટલી પર સ્પ્રેડ પણ થઈ જાય છે. હવે રોટલીને ફોલ્ડ કરી લઈએ. આ રીતે ફોલ્ડ કર્યા પછી વેલણ વડે હલકા હાથે તેને થોડુંક જ વણી લેવાનું છે, એટલે બધું સ્ટફિંગ રોટલી સાથે સરસ રીતે સ્ટીક થઈ જશે. હવે ઘૂઘરા પર જે કાંગરી બનાવતા હોઈએ છીએ એવી જ ડિઝાઇન અહીંયા એની કિનારી પર બનાવીને આપણે તૈયાર કરી લઈએ. સરસ રીતે પરોઠું સીલ પણ થઈ જશે, સ્ટફિંગ બિલકુલ બહાર નહીં નીકળે અને એનો લુક પણ ખૂબ જ સરસ તૈયાર થશે. બીજી પદ્ધતિમાં તમારે 2 એક સરખી રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. પછી એક રોટલી પર આ રીતે બધું સ્ટફિંગ ફેલાવી લેવાનું. અહીં રોટલી પર મેં 2 ટીસ્પૂન જેટલું સ્ટફિંગ એપ્લાય કર્યું છે. હવે આ રીતે સ્ટફિંગ પાથરી લીધા પછી આ જ સાઇઝની બીજી એક રોટલી તૈયાર કરીને એની પર આપણે લગાવી દેવાની છે. સરસ રીતે પ્રેસ કર્યા પછી આને પણ થોડું હલકા હાથે વણી લઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આપણું પરોઠું એકદમ પાતળું અને મોટું પણ બન્યું છે અને બિલકુલ સ્ટફિંગ પણ બહાર નથી નીકળ્યું. બસ આ જ રીતે વણીને તૈયાર કરી લેવાનું છે. અને એક ફોકની મદદથી આપણે આની પર પણ ડિઝાઇન પાડીશું. કિનારી પર આ રીતે ફોકની મદદથી તમારે ડિઝાઇન પાડી લેવાની, એટલે એનો લુક પણ ખૂબ જ સરસ તૈયાર થશે અને તળતી વખતે સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે. તો અહીં આપણા બંને પ્રકારના કોબી સ્ટફ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને શેકી લઈએ. અહીં પરોઠા શેકતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું. એક બાજુ શેકાઈ જાય એટલે તેને ફ્લિપ કરી લઈએ. અહીં પરોઠા પર તમે બટર, ઘી કે પછી તેલ કંઈ પણ વસ્તુ એપ્લાય કરી શકો છો. હું આજે આ પરોઠા શીંગ તેલમાં શેકીશ. તો બંને બાજુ 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ એપ્લાય કરીશું. તો આ રીતે મોટી સાઇઝના કોબીજના સ્ટફ પરોઠા બનાવીને તમે તૈયાર કરી લો અને પછી સર્વ કરતી વખતે થોડા કટ કરીને સર્વ કરો તો એનો લુક પણ ખૂબ જ સરસ તૈયાર થાય છે. કોબીજ 12 મહિના દરેક સિઝનમાં મળતી જ હોય છે.
તો આ રીતે કોબીજના સ્ટફ પરોઠા બનાવીને સવારે તમે બ્રેકફાસ્ટમાં કે લંચ બોક્સમાં પણ પેક કરી શકો છો. અને સાંજે ડિનરમાં કંઈક હલકું બનાવવું હોય તો આ પરોઠાને તમે દહીં સાથે કે સોસ અને લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ટેસ્ટમાં તે ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. તો પરોઠાને અહીં મેં બંને બાજુથી સરસ રીતે શેકી લીધું છે. પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો અહીં આપણું પરોઠું એકદમ સોફ્ટ બન્યું છે. હવે આપણે બીજું પરોઠું પણ શેકી લઈએ. તો આ રીતે પરોઠા પર થોડી ડિઝાઇન પાડીને એક અલગ જ શેપનું પરોઠું તૈયાર કરી અને તમે બાળકોને સોસ સાથે સર્વ કરશો તો એ લોકો ખાવાની બિલકુલ ના નહીં પાડે. ટેસ્ટમાં તો એ ખૂબ જ સરસ લાગે જ છે અને એનો દેખાવ પણ ખૂબ જ સરસ આકર્ષક બને છે. અને મોટી સાઇઝનું જે પરોઠું બનાવ્યું એને પિઝા કટરની મદદથી આ રીતે કટ કરીને પછી સર્વ કરો. ફ્રેન્ડ્સ, કોબીજનું આ સ્ટફ પરોઠું ટેસ્ટમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે. તમે જો કોઈને કહેશો નહીં તો ખબર જ નહીં પડે કે આ કોબીજમાંથી બનાવ્યું છે. એમાં કોબીજનો બિલકુલ સ્વાદ નહીં આવે અને મસાલા પણ જો ચડિયાતા કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે. હવે ત્રીજું પરોઠું આપણે ટ્રાયેંગલ બનાવીશું. તો એમાં એક જ બાજુ પર બધું સ્ટફિંગ લગાવી દો. હવે તેને ફોલ્ડ કરી લો. પછી એની પર પ્રેસ કરીને થોડું તેલ એપ્લાય કરો. આ રીતે એની પર થોડું તેલ લગાવી લેશો અને ઉપર થોડું લોટનું ડસ્ટિંગ કરી લેશો. પછી ફોલ્ડ કરીને વણશો તો એના લેયર્સ ખૂબ જ સરસ તૈયાર થાય છે. ફરી ફોલ્ડ કરીને એને હલકા હાથે વણી લઈએ. તો કોબીજના સ્ટફ પરોઠા બનાવવાની 3 પદ્ધતિ અહીં આપણે જોઈ. તમને જે રીત પસંદ આવે એ રીતે તમે પરોઠા બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપીના ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને રેસીપીને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે પછી સજેશન હોય તો એ પણ નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ કોબીજના સ્ટફ પરોઠા બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો. ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગે છે. અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. એક નવી જ રેસીપી સાથે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.